ચાપખાના મહેમાનો તંદાળા બોલી હતી કે તેમ ગાયો છે પણ ગોવા ના આલું તો મારું સમીચેની માતાનું ધણવું નકમું છે મહેમાન જેદાડા ગોવાળ આલું અને ગોવાળ આલું એદાડા જો કદી કદી સોમવારનો દાડો વંજો ગોવાળ આલું તો મંજો હું એ સમીચેની માતા આલે તો સોમવારના દાડા આલ્યો ના આલ્યો ભાઈ એ મારી સમીચેની માતાની હેરસદ અમે ગોવાના મહેમાનો જો તમે 15 મહિના પહેલા જો કશું હતું નહીં બોલીએ છું જો બધી મારા રોબા બનાવ્યું છે તો ચાપખાના મહેમાનો ભાવ હોય વિશ્વાસ હોય ભરત વાહ લાવો મારો વાલો દીકરો લાવો તો લો ભાઈ મારા દેવનો ભગવાન હું કર્યો છે હું ગોત્રવાળા સેવકોની મતે હું કરીશું કે અમે ગોવાના મહેમાનો મારા દીકરા લીલા સભાવનું વાઘ પાક છે સમીચની માતાએ કોઈના રોગ દીકરા ગોદડો વાલ્યા નહીં ગોદડો વાલી શ્રી ભરત તારા ચાપખાના ગોત્ર ને આગળ જો આગવી ઓળખ ના બનાવું મારું નામ સમીચની માતાની તમારા કર્મમાં હોય કે ના હોય તમારા કિસ્મતમાં હોય કે ના હોય પણ મારા શિવજીના દ્વારા એક પગે તપ કરી ભરત વાહ એનો વજ્ય મેળો ના ભાગું તો હું દેહમાં સમીચની માતાના કેવું ભરત વાહ સમીચની માતા જો કદી ભરત વાહ જોગ ફજી તો વેપાર ગોદડો વાજ્યો નહીં પછી તો વેપાર હું સમીચની માતાએ ગોદડો કર્યો નહીં ભાઈ કે મારો દેવનો ભગવાન એવું કર્યો છે હું સેવકોની માતા એવું કરી છું ભરત કે આજના દાડા આજની વેળાએ હું સમીચની માતા નામકરણ કરી દઈશું મહેશ ભરત કીધો કોનું નામ રાજન રાખ્યું ભરત શું બોલું છું કોનું નામ રાજન રાખ્યું અને એકના અનેક કરીને તારી ભેટીએ જો પાવો ના વગાડું તો હું દેહમાં સમીચની માતા ના કહેવું આ તારા દીકરાનું નામકરણ થઈ ગયું સભાવાળું ગમે ગમોના મહેમાનો આ તારું બાપુ પરમાર કર્યું આવતા 12 મહિના આવે જો જમીનનો હિસાબ ના લાવું મારું નામ દેહમાં સમીચની માતા નહીં આ જમીનનો હિસાબ લાવું જો કદી પાવો ના વગાડું ને તો મારા લીલા કાળાની માતાનું ભરત ભુવા ધોળું નકામું સગેડા